આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર ઝુંડિયા ટ્રેક્ટર જોઈએ, ટ્રેક્ટર વેચવાની. આ ટ્રેક્ટર સિવાય બીજા કોઈ પણ વાહન કે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલના તમામ વિડીયો આવશે, તો વિડીયો પૂરો જોજો. આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. ઝુંડિયર 50-36 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમને 36 હોર્સ પાવરનું એચપી 36ની જોવા મળશે. 2012-13ના મોડલનું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ છે, કંપની કલર, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સાઇડ ગેર પણ જોવા મળશે, સાઇડ શિફ્ટ ગેર, પાવર સ્ટેરિંગ, પાવર બ્રેક, ટાયર કંપનીના છે મીડિયમ કન્ડિશનમાં. બાકી તમને વિડીયો અંદર જોઈ રહ્યા છો, છત્રી જોવા નહીં મળે, સીટ સારી, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ફૂલ જવાબદારી. ટ્રેક્ટરની કિંમત 2,10,000 કિંમતમાં ફેરફાર થઈ છે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો અંજાર અને રતનાલ ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક પ્રકાશભાઈનું નામ 9999 વાળા નંબર ઉપર ફોન કરી જગ્યા ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712095876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. 9 વર્ષના અનુભવ સાથે અને આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી અપાવતું સ્વાતિ કંપનીનું ઝટકા મશીન લગાવો અને તમારા પાકને રોજ અને ભૂંડ જેવા જંગલી જનાવરથી કાયમ છુટકારો મેળવો. 50 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 7,000 અને 150 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 10,500 રાખવામાં આવેલી છે. અને આપણા ચેનલનું નામ આપશો D.R.K કિસાન હેલ્પ એટલે તમને 100 ગરેડી એકદમ મફત એટલે કે ફ્રી આપવામાં આવશે. તો હમણાં જ હનુભાઈને ફોન કરો. હનુભાઈના મોબાઈલ નંબર છે 63 521 18 1 48.